વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ. આજે આપણે ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક ટ્રેડના સોલ્ડરિંગ, ડિસોલ્ડરિંગ અને વેરિયસ સ્વિચીસના ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અહીં તમને ટ્રેડ થિયરી, વર્કશોપ કેલ્ક્યુલેશન, એન્જિનિયરિંગ ડ્રોઈંગ અને એમ્પ્લોયેબિલિટી સ્કિલના ટોપિક વાઇઝ MCQ તેમજ CBT પેપર સોલ્યુશન મળશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. Which bonding material is used for soldering joint? સોલ્ડરિંગ ના જોઈન્ટ માટે કયા બોન્ડિંગ મટીરિયલનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી, ફ્લક્સ. At which temperature the 60-40 solder start melting? 60-40 સોલ્ડર કયા તાપમાન પર પીગળવાનું સ્ટાર્ટ કરે છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, 200 સેન્ટીગ્રેડ. Which step is important for soldering joint? સોલ્ડરિંગ જોઈન્ટ માટે કયું પગલું મહત્વનું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, હીટિંગ ધ જોઈન્ટ. જોઈન્ટને ગરમ કરવું. What is the range of temperature used in soldering station? સોલ્ડરિંગ સ્ટેશનમાં તાપમાનની કઈ રેન્જ વપરાય છે? રાઈટ આન્સર ઓપ્શન એ, 150 સેન્ટીગ્રેડ to 450 સેન્ટીગ્રેડ. What is the name of the tool? ઇન્સ્ટ્રુમેન્ટનું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, પ્લન્જર. ડી સોલ્ડર ટૂલ. What is the name of the soldering iron tip? સોલ્ડરિંગ આયર્ન ટીપનું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, કોનિકલ. What is the name of the flux used for soldering electronic component? સોલ્ડરિંગ ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટ માટે ઉપયોગમાં લેવાતા ફ્લક્સનું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન એ, રોઝિન. How many types of soldering is used for joint metal surface? મેટલની સરફેસ જોડવા માટે કેટલા પ્રકારના સોલ્ડરિંગનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, 2, 2. What is the full form of abbreviation SPDT used in switches? સ્વિચીસમાં વપરાતા SPDTનું સંપૂર્ણ નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન એ, સિંગલ પોલ ડબલ થ્રો. Which radio of tin lead combination is used for electronic component soldering work? ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટ સોલ્ડરિંગ કાર્ય માટે ટીન લીડ મિશ્રણનો કયા ગુણોત્તરનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, 60-40. When does the rosin flux melt in soldering process? સોલ્ડરિંગ પ્રોસેસમાં રોઝિન ફ્લક્સ ક્યારે ઓગળે છે? રાઈટ આન્સર ઓપ્શન બી, when the solder is heated. જ્યારે સોલ્ડર ગરમ થાય છે. What is the additional advantage of rosin flux used for soldering electronic component? ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટના સોલ્ડરિંગ માટે રોઝિન ફ્લક્સનો વધારાનો ફાયદો શું છે? રાઈટ આન્સર ઓપ્શન ડી, ઇટ ઇઝ નોન કંડક્ટિવ. તે બિનવાહક છે. What is the full form of abbreviation DPDT used in switch? સ્વિચમાં ઉપયોગમાં લેવાતી DPDTનું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, ડબલ પોલ ડબલ થ્રો. How is the soldering method used for joint large metal cold? લાર્જ મેટલ જોડવા માટે સોલ્ડરિંગની કઈ પદ્ધતિ વપરાય છે? રાઈટ આન્સર ઓપ્શન એ, બ્રેઝિંગ. How much time is required to make a quality soldering joint using soldering iron? સોલ્ડરિંગ આયર્નનો ઉપયોગ કરતી વખતે ગુણવત્તાવાળા સોલ્ડર જોઈન્ટ બનાવવા માટે કેટલો સમય જરૂરી છે? રાઈટ આન્સર ઓપ્શન સી, 3 to 7 સેકન્ડ.
Which type of soldering is used for electronic circuit? Electronic circuit માં કયા પ્રકારના સોલ્ડરિંગ નો ઉપયોગ થાય છે? Right answer option C, soft soldering. Which tool works on principle of air suction? Air suction ના સિદ્ધાંત પર કયું ટૂલ કામ કરે છે? Right answer option A, desoldering pump. Which soldering instrument has hot air blow facility? કયા સોલ્ડરિંગ ઇન્સ્ટ્રુમેન્ટમાં ગરમ હવા ફૂંકવાની સુવિધા હોય છે? Right answer option D, soldering station. What is the product by the power supply connected soldering iron? પાવર સપ્લાય સાથે જોડાયેલા સોલ્ડરિંગ આયન દ્વારા શું ઉત્પન્ન થાય છે? Right answer option A, heat, ગરમી. What is the purpose of flux in soldering electronic circuit component? ઇલેક્ટ્રોનિક સર્કિટ કોમ્પોનન્ટના સોલ્ડરિંગમાં ફ્લક્સનો હેતુ શું છે? Right answer option D, dissolve the oxide layer on the metal surface. મેટલ સપાટી પર ઓક્સાઇડ લેયરને વિખેરવું. Which gauge number of rosin cored solder is suitable for soldering medium size joint? મધ્યમ સાઇઝના જોઈન્ટના સોલ્ડરિંગ માટે રોઝિન કોડ સોલ્ડરનો કયો ગેજ નંબર યોગ્ય છે? Right answer option B, 18 gauge rosin cord. How the flux residues is removed after soldering a joint? સોલ્ડરિંગ જોઈન્ટ પછી ફ્લક્સના અવશેષ કેવી રીતે દૂર કરવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ. What is the effect of overheating on soldering joint? સોલ્ડરિંગ જોઈન્ટ પર વધારાની ગરમીની અસર શું થાય છે? What is the effect of overheating on soldering a joint? સોલ્ડરિંગ જોઈન્ટ પર વધુ પડતી ગરમીની શું અસર થાય છે? રાઇટ આન્સર ઓપ્શન બી, ડલ ગ્રેની સરફેસ. What is the result of forced air is blown to cool the joint while soldering? સોલ્ડરિંગ કરતી વખતે સાંધાને ઠંડુ કરવા દબાણયુક્ત હવા ફૂંકવામાં આવે છે, તેનું શું પરિણામ છે? રાઇટ આન્સર ઓપ્શન સી, રિઝલ્ટ ઇન ડ્રાય બ્રિટલ જોઈન્ટ. સૂકી બરડ જોઈન્ટ બને છે. ઠંડુ કરતી વખતે સોલ્ડર જોઈન્ટને ધ્રુજારીની શું અસર થાય છે? રાઇટ આન્સર ઓપ્શન સી, ઇટ ડિસ્ટર્બ ધ કેમિકલ બોન્ડિંગ ટેક પ્લેસ. તે રાસાયણિક બોન્ડિંગમાં વિક્ષેપ ઉત્પન્ન કરે છે. Why the solvent isopropyl alcohol is used on solder joint? સોલ્વેન્ટ આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ શા માટે સોલ્ડર જોઈન્ટ પર વપરાય છે? રાઇટ આન્સર ઓપ્શન એ, રિમૂવ રેસિડ્યુઅલ ફ્લક્સ એન્ડ પ્રિવેન્ટ કોરોઝન. અવશેષ દૂર કરો અને કાટ અટકાવો. What is the defect on soldering joint? If is cooled by blowing air. જો હવા ફૂંકીને ઠંડુ કરવામાં આવે તો સોલ્ડર જોઈન્ટ પર શું ખામી થાય છે? રાઇટ આન્સર ઓપ્શન ડી, ડ્રાય સોલ્ડર જોઈન્ટ. How the thick layers of oxide is removed before doing the soldering activity? સોલ્ડરિંગ કરતા પહેલા ઓક્સાઇડના જાડા પડ કેવી રીતે દૂર કરવામાં આવે છે? રાઇટ આન્સર ઓપ્શન એ, યુઝ એબ્રેસિવ મેથડ. એબ્રેસિવ પદ્ધતિનો ઉપયોગ કરીને. Which method is used for soldering electronic component? ઇલેક્ટ્રોનિક કોમ્પોનન્ટને સોલ્ડર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરેલ છે?
Right answer option D, clutch lead method. Why the plunger desoldering tool need periodical cleaning? શા માટે પ્લન્જર ડીસોલ્ડરિંગ ઇન્સ્ટ્રુમેન્ટમાં સમયાંતરે સફાઈની જરૂર પડે છે? રાઇટ આન્સર ઓપ્શન એ, ટુ પ્રિવન્ટ ક્લોઝિંગ ધ નોઝલ, નોઝલને બંધ થતી અટકાવવા માટે. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic is active and passive components.